વિહોણા છે. જી હા, નવું શૈક્ષણિક સત્ર શરૂ થયા બાદ પણ બજારોમાં પુસ્તક નથી. સીબીએસઈના ધોરણ 3-6 પુસ્તકો બજારમાં ઉપલબ્ધ જ નથી. નવા સત્રના પુસ્તકો હજુ તૈયાર ન થયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ગુજરાત બુકસેલર્સ એન્ડ સ્ટેશનરીના પ્રમુખનો આ દાવો છે. આપણે સીબીએસઈએ ગયા વર્ષે એમના પોતાના ડીલરોને સંપૂર્ણ રીતે એ લોકોને બંધ કરી દીધા અને હવે સીબીએસઈએ અહીંયા ગુજરાત સરકારનો જે શિક્ષણ વિભાગ છે એનું પાઠ્યપુસ્તક મંડળ છે એણે કામ સોંપી દીધું છે. એટલે હવે સીબીએસઈની બુકો જે પણ હોય એ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ બનાવતી હોય છે. આ વર્ષે બી ગુજરાત પાઠ્યપુસ્તક મંડળે બી પોતાના હાથમાં સીબીએસઈની બુક્સનું કામ લીધું છે. એટલે 1-12 ધોરણની સીબીએસઈની બુકો ગુજરાત પાઠ્યપુસ્તક મંડળે બનાવવાની હોય છે, પણ કાગળ કદાચ એમની પાસે નહીં હોય. અને 1-12 ધોરણની ગુજરાત પાઠ્યપુસ્તકની ગુજરાતીની બનાવવાની અને 1-12ની સીબીએસઈની બનાવવાની, એટલે ક્યાંકને ક્યાંક આ વર્ષે પહોંચી નથી વળ્યા. માટે 3-6 પુસ્તકો હાલ બજારમાં નથી. આની માટે ખરેખર એડવાન્સમાં ચાલવું પડે, બાળકોનું શિક્ષણ બગડે એ ખરેખર ખેદ કહેવાય. જો પાઠ્યપુસ્તક મંડળે જો ખરેખર સીબીએસઈનું કામ લેવું હતું તો એમણે ગત વર્ષે કે એડવાન્સમાં લીધું હોત ને તો આ વસ્તુ બને જ નહીં. અને એમણે જાન્યુઆરીથી જો તૈયારી કરી હોત અને ટેન્ડર જો સીબીએસઈની બુક્સનું બહાર પાડ્યું હોત તો આ વસ્તુનો વારો ના આવ્યો હોત. એટલે આજે ગુજરાતના જે સીબીએસઈના બાળકો છે એ પુસ્તક વિહોણા છે અને અત્યારે એમનું જે શિક્ષણ છે બગડી રહ્યું છે. સીબીએસઈ બોર્ડના અમુક ધોરણના જે પુસ્તકો છે એ બજારમાં નથી મળી રહ્યા. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયાને 1.5 મહિના જેટલો સમય થયો. વિદ્યાર્થીઓ સહિત વાલીઓ બજારના આટાફેરા મારે છે, પરંતુ પુસ્તકો છે કે દેખાતા નથી. દરેક જગ્યાએ આ પ્રકારની ઘટના છે કે જેમાં સીબીએસઈ બોર્ડના ધોરણ 3-6 જે પુસ્તકો છે એ એટલી સંખ્યામાં નથી મળી રહ્યા જેટલી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ક્યાંક આની પાછળનું એક કારણ એ પણ છે કે એટલી સંખ્યામાં પુસ્તકો હજી સુધી છપાયા નથી. ક્યાંક જે પ્રશ્ન છે એ સિલેબસ કેટલા સમયમાં પૂરો થશે અને કઈ રીતે નાના બુલકાઓ આજે સિલેબસ એ પૂરો કરશે, જે ચોક્કસ સમય નક્કી કરવામાં આવ્યો છે એ સમયમાં, એ સૌથી મોટો સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. જો કે સીબીએસઈ બોર્ડનું જે પ્રમાણે સિલેબસ હોય છે એ પ્રમાણેના જ પુસ્તકો છાપવા માટેનું કામ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળે પણ લીધું છે, પરંતુ તેમ છતાં હજી સુધી બજારમાં જેટલા પુસ્તક ઉપલબ્ધ હોવા જોઈએ એટલા સંખ્યામાં નથી, જેના કારણે ક્યાંક વાલીઓ સહિત પણ જે બાળકો છે એ લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ. સમય છે બ્રેકનો, બ્રેક બાદ જોઈશું.